પાવાની દેવી મારી પાવાના વેળાગની દેવી રે રે મારી પાવાના વેળાગની દેવી મારી ગઢ પાવાની દેવી મારી કાળુડી મારી ગઢ પાવા એ મારી ગઢ પાવાની દેવી મારી મારી શંકર વખતની ભગવતી દેવી કહેવાય મારી શંકર વખતની ભગવતી ભેળિયા વાળી દેવી કહેવાય મારા બાપ રાજીયા યણદિયા એ દાદા રાજીયા યણદિયા ના પૂજા પાની દેવી મારી કાળો પાસા કતપરાના ક્રમ ભાગલે મારી કાળુડી આવી ઊભી રહી જાય મારી પાવાની દેવી આવી ઊભી રહી જાય ક્યાં ગઈ મારી ગઢા પાવાની દેવી ક્યાં ગઈ મારા વડે નિશાન પાડનારી મારી પાવાની મારી શંકર વખતની મારી ભગવતી મારી રાજીયા યણદાના દેખની મારી કાળોડી તને ટકોરો હોય નહીં એ હાલ મારી હાલ મારી રાજીયા યણદાની દેવી હોય હો કારણ હવે હમતા મજલ વાંદાથી મોટો નહીં જેની લોબડી યાળી હોય લતા આજ મને પડકારા કરે પાસ્યા ને પાવાની દેવી વાર્તા માંડે મારી પાવાની દેવી પલ પલ વાર્તા માંડે વાર્તા માંડ લાવો લાવો મને દુનિયામાં કોઈ કારણ બતાવો હા લાવો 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 કોઈ દુનિયાની મારી મને કારણ બતાવો અને કારણ જો ઘટું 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 સૌ પાણી કરીને પી ન જાઉં ને એ તો હું રાજ્ય અડધાની દેવ ન કહેવાય બોલી તો કાળુડી માં હોને બેગર બોલી તો કાળુડી માં એ સોળ સણગાર સજો કાળુડી માં સોળ સણગાર સજો પાવાની દે દુખડી ધારની દેવી જો અય મારી સોટીલા મોદલની દેવી ભાવ મારી સોમલા ખાસરના ભાલાની દેવી કહેવાય હા મારી સાવડ હા એ સોટીલા ધીરે હાલો એ હાલો હાલો મારી મોજળ રામ વાયાવો મારી સોટીલા ધીરે હાલો એ મારા ને અમારા ગાયાવો જો મારી મસરાળી મોગલ જો એ મારી દેવમાં શરણના નેહડાની દેવી કહેવાય બાપ જેને તેલ આંધળ હોય જો કદાચ એક વખત કાળા કળિયુગની મલમાં મને
એક વખત તજલી આંગળી જો તેલ આપે ને તેથી જો કદાચ કાળા કળયુગની માલપા જો કામ કરતા પાછી પડું ને તેથી મને મસરાળી મોગલ ને ખોટ દઈ જાય બાપ હો મારા બાપ એ ગોઈંદ ના એ નબળા દિહાકાની દીવી દીવી મારી માં મોગલ મારી મોગલ મારી મોગલ મારી મોગલ વારી જાવ તારા નામ ને મારી મોગલ વારી હાલ મારી હાલ એ કદાચ જો કદાચ બેંડીના કાપડા જો કદાચ વારે જઈ હોય મારી મોગલ ના જો કદાચ ટપોરો મારો ને કોઈ ઓછાળું આંગળું પાડે અને કાળા કળયુગ ની માલપા જો કદાચ ડગના ભાગીને જો ભૂકો ન કરી નાખો ને તેથી મને ગાંડી મોગલ મને મસરાળી મોગલ ને ખોટ બેસી જાય બા हे मोगल नाम जान भाई भूत प्रेत भाग जाए ये धना धना मोगल तारा नाम ने रे એમનો સુરલો મારી માં મોગલ ને જોશે મારી માં મોગલ ને જોશે એ કાળી નાનું ને કપાળ મળી કાળી મોરનું કાપડું મારી આય મોગલ ને જોશે એ મારી માં મોગલ ને જોશે જો મારી કાલડી જો મારા પાસા દાદા જે હા એ હારે કાળુડી ને લાવ્યો એ દાદો સાણકી શોક માં આવ્યો એ હારે કાળુડી ને લાવ્યો દાદો પાસો ટકરો આવ્યો સરી પૂજાણો દાદો પાળીએ સરી પૂજાણો એ ધણી પવાની દેવી લાવ્યો ધણી પવાની દેવી લાવ્યો જો હા હે મારો વી નોરો નરસંગ મારા પાસા દાદાની કમાણીનો દેવ કહેવાય બાપ જો દાદા જો એ દાડ કડા કડા વાગે નરસંગ દાડ કડા કડા વાગે નરસંગ દાડ કડા કડા વાગે નરસંગ દાડ કડા કડો નરસંગ દાડ કડા કડા વાગે નરસંગ દાડ કડા કડા વાગે દાડ કડા કડા વાગે નરસંગ દાડ કડા કડા વાગે
એ હર હરના કસમાર્યો નરસંગ હર હરના કસમાર્યો જો એ જોગર યુજો વાને આવે નરસિયાના રૂપ જો એ કાળુડી રી હણી મરા જગમલ કાળુડી રી હણી મરા જગમલ એ કાળુડી ને મન હવે મારો જગમલ કાળુડી ને મન હવે મારો જગમલ હાલો પારગરી તારો પવન વન હિરિયાને મખમાં વસજે મારી મખમાં વસજે પારગરી મારા દાદા ભર મલિયાના ભેખની દીવી અરે રે મારા હિરિયાના મવાડાની દીવી એ મન યગદી મરતો બસાવજે પારગરી મારા દાદા પૂંજાના ધર્મની દેવી મારી ચોટીલાના સારીખાની દેવી મારી મકવાણાના કરમ ભાગની દેવી મારી સાયલાના સરોવર લી દેવી અરે રે મારી દેવી દીદી ગારનો ગોખલાની માલપા તારા મંડાણ માંડ્યા હશે ભાઈ મારી ખરપાણી અને ખાખરા પાણાનો નહીં પાર મારી ભૂખરો તારો ડુંગરો એ મારી ચોટીલાના પારજેની દેવી મારી સોમલા કાસરના ભાલાની દેવી
મારી રાતડિયા રણની દેવી, મારી દેવકા પંચાળની દેવી. મારી બેહો ભાગ્યો જાય પાડો પડ હાંધની. એ મારી દેવી, મારી બેહો ભાગ્યો જાય પાડો પડ હાંધની. લતુ કરોડાની માય હવે સોટાડનો ત્રિશુળ સાવંડી. મારી ઝીણી ઝીણી ભગતીઓના વ્યવહારની દેવી. અરે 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 મારું ગાંડું ધર્મ, મારું ગાંડું ધર્મ. મારી હે મારી દાદા હરજીડાના હુબકાની દેવી સો હડકા. મારી લીંબાશીના તળાની દેવી. વાલો મળી વાલો લાગ્યો. આજ મારી હાથ પેઢી નહીં પણ મારી 17 પેઢી મારી આ મકવાણીની પેઢીની માલપા મારી. દાદા માધ્યાના વ્યવહારે આવીને ઊભી રહી ગઈ. મારી નખે તી ખોતરીને બનાવ્યો દાદા માધ્યાએ તારો ગોખલો. દાદા માધ્યાએ એકથી નખ્યથી ખોતરીને મારી તારો ગોખલો બનાવ્યો. હે મારી હડકાય, એમાં અઢીનું મંડાણ માંડ્યું. અને કે મારા વડવાના પુનારથની દેવી, મારી હાલે હડકવાની દેવી, મારી હડકાય આ જડીના મંડાણે મારી હડકાય આવીને ઊભી રહી જાય. બાપ બોલ ને મર માધિયા, આજ સાંભળજે હે મારા માધિયા, મારા હૈયા કેરો હાથ. જગત ખોટું કહી દે, સંસાર ખોટું કહી દે મારા માધ્યા, પણ એક દી મારા હડકાઈના મંડળે આય અને એક દાણ મારી હડકાઈની હામે બાપા એ બોશિયાળું આહુડું પાડ અને તારું આહુડું જમીનની માથા પડવા દઉં. અને એની પેલા કદાચ માડિયા તારા મકવાણીની પેઢીનું કદાચ દુઃખ ભાંગીને ભૂકો ન કરી નાખું ને માધ્યા, તો બાપા મને હડકમો એને તાજમ ન ભરતો. બાપ પાદરીએ પાદરા મળી દિવસ ઘણા પાદરીએ પાદરા. મારી હડકાય તારી દયાથી તો લીલા લહેર સબાય. એ મારી હોય જો કોઈ કાફર તણા હવે ન વેલા ટાળ જે હડકાય. હંસલો એ મારી હડકાય, મારી વાઘરી હોય ને એ કોઈ દી વેદ નો ભૂલે, અને હંસલો હોય ને એ કોઈ દી સરોવર જવાનું ભૂલે નહીં, અને વાંદરો હોય ને વાંદરો એ કોઈ દી ની ફેદ નો સુક માડી.
મારી કદાચ જો હડકાય મકવાણાના પેટલેની માલપા મારી બેઠી હો અને મારી આજ તું કદાચ તારી વસ્તીને તારા બાળુડેને ભૂલી જા તો મારી જગતની માલપા મારી અમને આજ કોણા નામની રાખવી ભાઈ ફેરા ફરી ઓલા રાકાથી કોઈ દી સમશેરું ઉપડા નહીં ઓલા રાકા કોઈ દી રામ ભજની મારા દાદા માદિયા રાકાથી કોઈ દી શમશેરો ઉપડે નહીં અને રાકા હોય કોઈ દી રામ ભજન નહીં બાપ ઓલો સુખીઓ માણા એક દી ખાય પીન નીંદરું ભર સુખીઓ માણા ખાય પીન જો નીંદરું ભરે બા અજ ગરીબ ના ગોખલાની માયાવું તને લાગી ગરીબ ના ગોખલાની માયાવું લાગી મારા દાદા માદિયા રે કગરિયા નહીં જોહો દાદા જોહો મેલ્યું વાગણ મેલ્યું માઢિયા અને મેલી કોઈ મવાની મોવળી બજાર કોઈ જો વાંગર ના મહાણની માં મારા બાપ મારા ખીમા ઢેર બાબરિયા નો હોય મારા ખેતા ત્રિકમ કોળી નો હોય મારા ડોહારા તોલા નો હોય અજ ભાઈડા મન જાગી દેજે જવા હાલ કાન બોલાવલા બોલે ને તો તારી જગો ગોસણા દેવલો કહેવાય હાલ બોલા આવ્યા હાતમ યાઠમ ના ટાણા આવ્યા માટમના ટાણા આવ્યા અજ બેની ફૂલબાઈ જોવે જોવે અજ બેઠી બેઠી તારી વાત બોલ બોલ એ દાદા આજ બેન ફૂલબાઈ બેઠી બેઠી તારી વાટું જોવે બાપ તું આખી વિશે ન ગાતો પેલા માથું ખુલી રાખજે આટલો બધો જો પવન પેટમાં ગરી જતો હોય રાવા કેબળિયા માતા હોય ગમે હોય એ આકલો ન મારે
એને આમાં બધા વચ્ચે બધા જોઈ રહેવાનું. અવતાર આવતો તો ઢૂંઢજો. હાલ જવાબ દેવાની તાકાત હોય ને એને જ દેવા આવવું પડે. એ મૂંગી મૂંગી થોડું કોઈ દેવી પૂછવાની છે. બાબુ તમે બંધ કરો તો આવી ને અસ કાળી હા. જવદ સુઈ આવ્યું અસ બેની ફૂલબાઈ જોવે તારી વા એ બાબા કાળી સદર દેવી રાત આવી અસ બેન ફૂલબાઈ બેઠી બેઠી તારી વાટ જોવે બાપ અસ લેજે કોઈ લેજે કાળા કાપડની કો અને આ તો જેના ઘટમાં પાંચ આખરીઓ પૂજાતો હોય જેના નાભી કમળની માલપા વાહો માનતો હોય ભલામણા તો કોળની સામણ નો કરી દે ને ભલામણા એક દાણ મને પાંચ આખરિયાનો શીંદો અને કદાચો આડા 3 દી પૂરા થવા દઉં ભલા માણા તો ખીમા ઢેડ બાબરિયાનો મોડ બંધો પાંચ આખરીઓ મટી જાવ બાપ દાદા કોક દી દાદા તને કાળી સદર દઈની રાતે તને લાડવા જમાડ્યા હશે દાદા અજ જાગને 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 મરવાળા કી વેલો કરનવા અજ વેલા વેલા કરું કોઈ તારા વધામણા રે એ મારો વાલા કી વીર લો આવ્યો રે મારો વાલા કી વીર લો આવ્યો હાલે દાદા હાલે માડું હશે આયા રાવા કેબડિયા અટી આગરી પાસ આગરિયા ધોળે ને તો મારી સાવરનો બોલ નથી રહેતો બાપ બોલે હે એ ભેળે ફૂલબાજ બેન ને લાવ્યો રે ભેળે યડી તે યાખરી ન લાવ્યો હાલે દાદો હાલે રાવા કેબડિયા પાસ આગરિયા કોને કહેવાય એલા માતાની બોલ કામ કરવા મને ને વિના નામ રહી ગયા લગતો તો મકવાણાની સાવર છે આગલો નો મારવા જાય બોલે હે હાલ ભૂકડી અઢી સબદની યડી આખરી હાલે મારી યડી આખરી હા હલો મથમ ડુગડી ન હાલ ભૂકડી જો અઢી સબદની યડી આખરી
જે ધૂણા 5 આખરી ધૂણ તો ગઢી આખરી ધૂણ તો જે ધૂણ તો એ ધૂણ પી જવાબ તો દેવો પડે. જવાબ ન જાય તો આ મકવાણાની શ્રાવણ છે ને હડકમાં છે ને મોંગલ છે એનો હોળધન હાકા પાય છે. 52 વાતો આ લાવે એના ધર્મ હાલવા નહીં દે. અને ભક્તિ કદાચ 5 આખરી અઢી આખરી રાજબાન ફૂલબાન જો આવી ગયો હોય પંચમાં તો શ્રાવણ જવાબ ન કરાવે. હે હડકમાં છે પહેલા મસાણમાં કદાચ લીંબુ પડ્યા હોય શરબત કરીને પી જાય. ધર્મ એને કહેવાય. આપણે શ્રાવણ થી હાલો અને જે હાલતા જ નહીં હાલો એ 5 આખરી અઢી આખરી આવવા છે ભલે આવતા હાલો. આજે મારા પરિવાર રહ્યા નાના પરિવાર બહાર બે ઘરે હવે એવડે ના તમે આપણે ભેગા કરીને પેલા હું તમારી જે વાત કરવાની હતી કરો તો ભાઈ અહીંયા જે કાંઈ નિર્ણય થાય એમાં તમામના ભાઈ તમારું ઊભું રહેવું પડશે. પછી ઓલો કે ભાઈ ઓલાને પૂછો મને કઈ ખબર પડતી નથી ને ઓલો કે ઓલાને પૂછો આ એકબીજા પર દોડીને ખટકવાની કરે એટલે ના એ વાત નથી કરી હતી જે ઠામુકાની છે એવી જ વાત નથી જ્યાં આવી રહ્યા છે એને દાવા જેવા કે ન આવવા જેવા. તો ભીમભાઈ મેં તમને મગમાં વાત કરી દાદાની વાત આવી નહીં પછી શ્રાવણ ને બધું ધર્મ આવ્યો બરાબર. હવે અત્યારે આપણે તમારી વાત હાજી ઘરના આપણા બે મોટા કામ માટે બહાર ગયા એમની માટે હવે આવી ગયા. હવે એમના આપણે તમારી વિશે તમે કરી વાળ્યો ભાઈ તમે બધી વાત કરી ને કે ભાઈ આ રીતની વાત આવી તો એને હું કીધું માતા પિતાને મેં ઘણી વખત કર્યું પણ હજુ ભાઈ અમનીમાં કાંઈ આવ્યું નથી. કોને ભીમભાઈ કીધા સોચી થોડાક વાત આપણે ખાણામાં વાત કરવાની મેં તો ભાઈ કે ધર્મ આગળ કોઈ વાત પડી હોય ધર્મની કોઈ વાત પડી હોય માતા દાદાની ધર્મ આગળ વાત પડે માતા દાદાની ધર્મ આગળ ધર્મ આગળ વાત પડી હોય બરાબર છે. અત્યારે જે જાહેર આવી જાય હડકમાં સૌથી ઉપર મૂક્યા અને ઉપર જાહેર હાલી નહીં તમે દાદા તારી જ વાત હોય ધોતાઓ મૂકે વધાવો મૂકવાની પણ નિશાન પાડે એ તો બધા નાટે સાંભળે છે બધા સાંભળે છે ને જે તે નિશાન પાડે. અને જે જગ્યાએ માતા જે હાલે છે હડકમાં અટકણી ને વચન ભરે આ વધાવો પડ્યો નિશાન પાડ્યું કાન ભાઈ સાંભળજો અને આ ભાઈ ધૂણ્યો દીપક એ નતા નહીં એને નથી એટલે જવું પડે આમ જ થાય 3:30 માંડ હોય છે પાછા કાલ નવા આવે એટલે ધોળા એટલે આપણે નિશાન પડ્યું લઈને આગળ આપણે શું માનીએ વસન તીન અવતાર આવે ને અને હાસવા અવતાર આવ્યો હોય તો જ ને વસન મૂકે ને આ બધો વ્યક્તો એટલે વસન આવ્યું બતાવ આવ્યો નિશાન પડ્યું વસન આવ્યું એટલે મેં આ અટકાઈને ઉભા છું ટ્રીને આગળ કાંઈક એટલે મેં ઓલાને કીધું ને થોડુંક બોલે તું ગયા તો મને ખબર પડે ગાય છે પણ બીજું ગાય છે એટલે જ મેં કીધું ને એટલે એ હાલતાથી પાટો હાલી જરૂર નથી બાપ. એક અંતરના હાથથી એક નાભી કમળની માલપાથી મારી માં સાવણના હાથ કરો અને મારી માં ચોટીલાના પારજેની દેવી મારી રાતડિયા રણની દેવી આવીને કદાચ ઊભી રહી જાય મારી માં સાવંડી મડિયા મકવાણાની પેઢીમાં એ મડી તન માર્યો મડી માર્યો કોણે કડવો વે
પેઢીમાં મારી કોને કડવો વેણ માર્યો મારી કાતો લાગે બોલો પૂંજો ડોહો એ મારી ઓલો પૂંજો ડોહો લાગે મારી તને હડાણા મૂકી આવ્યો મારી માં સાવંડી અજ રોહી શાળાની જગ્યામાં મારી સાવંડી તને મશનાય પાવ્યા સાવંડી અજ હડકાઈ ને કાળી કરી મને સાવણ ને કાળી કરી એ પુંજિયા રવા દો બાપ મને હડકાઈ ને મને સાવણ ને કાળી કરતો નહીં બાપ એકથી વેણ જાય વેણ નો વટાવ જવા દો ભલામાના તો મને સોટીલાના પારજીની દેવી મને સાવંડી ને તાઝમ કોડ ભરે બાપ અને કદાચ મકવાનાની પેઢીની માલપા કોઈ વાંજો આવે કોઈ વરતિયો આવે કોઈ વાદીડો આવે કોઈ નટ આવે એ મારી માં સાવંડી તારા નામનો એટલો ભરોસો આ મકવાણાની પેઢીની માલપા હોવો જોઈએ મારી કોઈ વાંજો આવે કોઈ વરતી આવે કોઈ નટ આવે મારી માં પણ કદાચ જો એક દાળ મારી રાતડિયા રણની દેવી તારું નામ લે અને મારી કદાચ જો ઈ વાંજાની હામો નજરું માંડે અને માં સાવંડી કદાચ જો જમીનની માથે પાળિયા નો કરી દે તો મારી માં પૂંજા ડોહાની સાવંડી નો કહેવાય બાપ મોઢું હંતાડે કોઈ દી દેવ મળે નહીં દેવ કરે ભાલા માથા દોટ એ મારી જાગી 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 મને દેજે જવાબ મારી રાતડી આરણની દીવી મારી દેવકા પંસાળની દીવી એ મારી રાતડી આરણની દીવી સાવંડી રે જેના કાંડે ધર્મ આવ્યું હોય ને એના ધર્મની ખબર હોય બાકી તો રાકા થઈને રખડતા હોય ને ઉગ્યા વગરના હાથમી ગયા હોય એના ધર્મની શું ખબર પડે બાપુ સાવંડી કરતા કરતા મરી ગયો હોય મોગલ કરતા કરતા મરી ગયો હોય ને એના ધર્મની ખબર હોય બાકી તો રાવા રગતિયા પાંસા કર્યાના સાંડલા લઈને સાવંડીના નામ બોલતા હોય ને આ ધર્મ નો હોય બાપા અજ જોજે મને એકદી રોહી શાળાનો એકદી સીમાડો મન રેડો મેલાવતો નહીં મારા પુંજિયા એકની જોજે બાપ મને રોઈશાળાનો સીમાડો રેડો ન મુકાવતો બાપ અજ મન સાવંડ ને કાળી કરતો નહીં મન સાવંડ ને મન કાળી કરતો નહીં પૂંજા રે અને એક દાન મને રોઈશાળાની જગ્યાની માલપા મને સાવંડ ના હાથ કર અને દેવી કદાચ જો આવીને ઊભી ન રહું ને બાપ તો જમીનની હારે જોડા પસાડજે બાપ મારો વૈકુંઠમાં વાસ છે બાપ આ જમીનની હારે જોડા પસાડજે મારો વૈકુંઠમાં વાસ આ સાવંડી અમરનું ઓઢણ ઓઢી એ મારી માં મારી અમને તો તારાથી આવું ન બોલાય મારી અમને આવું ન બોલાય પણ મારી આજ મકવાણાની પેઢીની માલપા મારી અમરનું ઓઢણ ઓઢીને મારી રોઈશાળાના મહાણમાં હુઈ ગઈ લાગર મારી સાવંડી અજ રાખડી ભોમનો વ્યવહાર ભૂલી ગઈ મારી સાવંડી ભૂલી ગઈ બા
મલાજો એ મારી સાવંડી મારી 999 નાત નો મલાજો યજરે ડોમેલી ગઈ સાવંડી સાવંડી રે હા દેવી ચોટીલાની શ્રાવણ હાસી પણ કોઈ ધર્મ જ બે આડે છે ને નામ તો હશે ને એનો કાંટા ખેડૂત હશે ને હે દેવ આ હામુ જો જોઈ તને કોઈની બીક તમારી હાલ પાવર તારી વાત કોઈ છે ના આવે જરા કોઈ ઉતર્યો હે હાલ પાવર ફંક્શન હાલ એ મન કાળા હું લે રોવરાવી મન સાવંડ ના કાળા મારી મકવાલની વસતી મન માના નહીં મન સાવંડી ને અજ મન ધૂળ ના ધડી મલા મન લાસન લગાડે મન સાવંડ ના લાસન લગાડે અજ સુખમાં સાયબી હાંભરે મન દુઃખમાં હાંભરે મન દે વ્યવહારની દેવી મારી મને સુખમાં સાહેબી હાંભરે આજ મન દુઃખમાં મન હાંભરે મન સાવંડી જોહા કાળિયું પડે કાળિયું પડે આમાં પણ મને આ લેટીયું પડે વાઈડ કરવી ને બરોબર આપણા જેમ ગમે એના દેવી આવે ને રાત માટે મોટી કોને પરોડે તો દેવી આવી કહેવાય 50 લાખ રૂપિયા મારે હાલ હમણાં ટાયર હાલો છે હાલી હું હાલ બાપા કોને સમજાવવા તમને ગમે કે મારે ભોળ ન લગાય ઈ તારી સતની સરી લઈ ધર્મની ઢાકણી લઈ આવડી આ જગ્યા માથે દાદા પૂંજાએ કાક મંડાણ માંડ્યું હશે દેવી ઈ અઢી ઈટના મંડામણ માથે
ઈ ધૂળનો ધડીપલો બાંધ્યો હશે દેવી. ત્યારે દેવી આવો વધાટ નહીં કર્યો હોય. 5 વર્ષ 25 વર્ષ 50 વર્ષ 100 વર્ષ 1.5 વર્ષ 2 વર્ષ મારી વર્ષો વર્ષના વાણા ભલે વિયા જાય, દિવસ મારી અનંતા ભલે વિયા જાય દેવી. આવડી આ જગ્યામાં દાદા પૂંજાનું નામ અમથું ન રહ્યું હોય. કિશોર ભુવા પણી પાળવી બહુ અઘરું છે બાપ. આવડી આ જગ્યામાં ભુવાનો કોક સોખાય કે છે, કોક ચાવલે કે છે. ભુવો થયા એટલે ઈ ભુવાનો ઉકોડો બનવું પડે હો બાપ. ઈ આ જગ્યા માથે ઈ પીઠ અને પટિયારનો વ્યવહાર બાંધ્યો હશે દેવી. ઈ પૂજા દાદા જાતા દેવી નો ઉબળાશ્યું આવ્યું હોય છે માં. ઈ મારી સોટેલા બોદલની દેવી, મારી પાંચાળ ભોમની દેવી, મારી ઉગમણામાં ઢવાળી દેવી, મારી રાતડિયા રણની દેવી, આવડી આ જગ્યા માથે દાદા પૂજાની દેવી. આ માડી તારો દેવકો પોર થયો છે દેવી. 3 વાગ્યાનો સમય બંધાણો દેવી. હમણાં મારી રાજા કરણની વેળા થશે. મારી જોજો હો, મારી સાવંડી, મારી હડકબોય, મારી માં બોંગલ, મારા દાદા પૂંજા, તારા નામનો સાડીઓ ન બંધાયો હો. માડી ઓલો દૈત હતો ને દૈત, ઈ સાયલાના સરોવરમાં માડી જ્યારે હંતાઈ ગયો ને દેવી, તેથી પાળ ફરતી બધી દેવીઓ ઊભી હતી. ત્યારે કીધું તું કે તારું સાયલા ટણું સરોવર કે જળ ઊંડું ને અગાટ આમાં 33 આવ્યો નહીં તાગ, તેથી મારી સાડકો શરણામત કરી ગઈ સાવરણી. હે માં, ઈ સાયલાનું સરોવર મારી એક શટ મારી આખું સરોવર સૂસી ગઈ હોય તો આ તારા મકવાણાનો દખ નથી સૂસી એકતી દેવી? હે માડી, આ તારી વસ્તી રહીને મારી વિશ્વાસુ છે દેવી. આ મુંબઈ થી અમથા લાંબા ન થયા હોય. હે માડી, ફરી ફરીને પાછી વળી પાછી વાત લાવીને ઊભી રાખી દઈશ. ઘડીક કે મારા માથા ડોહાની વાત છે, ઘડીક કે ગોવિંદ ડોહાની વાત છે, ઘડીક કે કેશુ ડોહાની વાત છે. પણ મારી તારી ક્યારે કરીશ? મારી નકરી ડોહેની જ કરીશ. મારી મરનાર મરી ગયા, કરનાર મારી કરી ગયા હશે માં. હે દેવી, મારી કરનાર કરી ગયા હશે. કાંક તારી ભૂલ કરી હશે, નહીં કરી હોય. ક્યાંક તને જાણી હશે, નહીં જાણી હોય. ક્યાંક તને માની હશે, નહીં માની હોય દેવી. ક્યાંક તને ભજી હશે, ક્યાંક તને નહીં ભજી હોય દેવી. ઈ અમારે વડવાની મારી ગરીબાઈ પાળવી હશે દેવી. આ પેઢીએ માડી, આ ધર્મની પેઢીએ ઈ દાદા પૂંજાની ગરીબાઈ પાળી છે. ઈ અમારા વડવા પાસે હારું પન્યું ઓઢવા નતું દેવી. ઈ અમારા વડવા કને હશે, નહીં હશે. માડી તારી ફળ હાસવી હશે, તારી ટક જાળવી હશે દેવી. હા, ત્યારે તે દાદા પૂંજાને કીધું છે, હે મારા પૂંજિયા, રવા દે ને બાપ. મારી શું આજે તું કહેશ ને બાપ કે માડી હું અત્યારે આ જગ્યામાં હું પૂંજ્યો એકલો ઉભો છું દેવી.
ઈ તું અને હું બે માં દીકરો હસવી આ ઝીણી ઝીણી વાતો કરવાની મજા આવશે ભલા માણા. આ તું એકના અનેક માંગીશ ને બાપ, તેથી કિશોર ભુવા દેવી ઓથડો લઈ જા બાપ. હા કે એકના અનેક માંગીશ ને કે એકના 11 થાય, 11 ના 21 થાય, 21 ના 51 થાય, 51 ના 151 થાય. પણ તેથી મારી દેવીને વિકરી થવા માંડી છે. હા કે ભુવા આ તારા બાપની છે, તું તારા ઘરે પૂછ. આ મારા બાપની છે બાપ, હું મારા ઘરે પૂછું. હા એટલે આપણે અતારના ભુવા જેટલા જેટલા ધૂણતા હું આવી ગયો એમાં ભેગો. હા કે અતારના જેટલા જેટલા ભુવા ધૂણતા હશે ને રાજુ કાકા, એની આંખમાં આહુડું હશે. હા તારે કોક મારી જેવો અભાગ્ય હશે ને એને પૂછ્યું હશે આ રોવ એ આપણું શું સારું કરી દે. પણ કોઈ એવો મારો ધર્મનો બાળો ન મળ્યો ધર્મનો કે માં એ મારી ચોટીલા મોદલની દેવી, એ મારા બાપની દેવી, આ તને ધર્મને શાના આહુડા આવ્યા દેવી. આ તને ધર્મના આવડું મારી સુખનું છે કે દુઃખનું. હે આપણું કામ ન થાય એટલે કે મઢમાં માતાજી નથી, કોકનો 5 આકરીઓ વિયો આવ્યો છે. હે કે મઢમાં માતાજી નથી, ભુવાની મેલી કમાણી છે. ના બાપ વેમમાં રહી ગયા, વેમમાં. હે સાવણ હોય હડકમાં હોય, આનો ભલા માણા સાવણ તો સતરા દેવી છે, છત્રપતિ દેવી છે ભલા માણા. હે બધા કારણ ગોતવા નીકળી. પરવીણ ભુવા કે આ મઢમાં કારણ આવી ગયું. હે આ મઢમાં આડી રાપ આવી ગઈ. રાપ એકય નો આવે ભલા માણા, એ તમારી સાવણના હડકમાં જ રાપ બનતી હોય. આના દેવીનો વધાર છે, ઘડીક ધોણી લેવા દો. દેવીનો વધાર છે ભલા માણા કે જ્યાં જ્યાં મારા ધર્મના માંડવા નખાના હોય, જ્યાં જ્યાં મારા ધર્મના ગાવડા ગવાતા હોય ને હું દેવી આટો મારવા આવું છું, જરૂર આવું છું બાપ. પણ આટો મારી એ માંડવા બાર જ્યારે પાછી ઊભી રહું ને બાપ, તેથી કિશોર ભુવા મને સાવડનો ઉબળાશું આવી જાય કે ઓહો એ મારો પૂજ્યા જેવો આ જગતમાં મને નહીં મળે. ઈ મકવાણાની પેઢીએ મારા પૂજા મકવાણા જેવો મને નહીં મળે બાપ. ઈ ઝીણી ઝીણી વાતો કરનાર, ઈ મારો બોલ ને પાળનાર. નહીં મળે બાપ, નહીં મળે. આજ મારા સાવણ ને ક્યાં નેત્રા માંડવા, ક્યાં મને મારો મનખ્યો ગોતવો બાપ. ત્યારે દેવીનો ઉબળાશું આવી જાય કે હવે મારો મનખ્યો આ મકવાણાની પેઢીએ મને નહીં મળે, મને હવે વાટે રહેવું પડશે બાપ. હા ઈ વખતમાં દેવીનો ટપોરો નતો મંડાતો, આટલું બધું અમારે ગાવું ન પડે. હા ઈ વખતે દેવી હાલી આવતી, વાંભ મારતા એટલે વાંભે વળી જાય. અને અત્યારે દેવીને બોલાવી પડે છે, મારી હાલ ને, મારી હાલ ને, મારી કાલ 3:30 થી થઈ જાય હાલ ને. ધૂણવું કિશોર ભુવા, ધૂણવું અને ધૂણ્યા પછી બોલવું અને બોલ્યા પછી પડવું બહુ અઘરું છે બાપા. એટલે ધૂણવું
એટલે સિક્કાની ભાન રાખવી. પણ જ્યારે આપણને દખ પડે ને બાપ, ત્યારે આપણે ધર્મ ને કે માડી મારી નોકરીનું કામ અટકાણું છે, મારી બીએમસી નું કામ અટકાણું છે, મારી કરાવી દે ને, હું પેલો પગાર વાપરીશ. મારી મારા છોકરાઓનું ક્યાંય થતું નથી, મારી કરાવી દે ને, હું એક માંડવો કરીશ. મારી મારે શેર માટીની ખોટ છે, મારી હું માંડવો કરીશ. પણ દેવી કે મને મારા મનખ્યાની ખોટ છે, મારા વિશ્વાસોની ખોટ છે, મારે ક્યાં માંડવો કરવા જાવું? બોલ બોલ, કોણ સંભાળી? કોણ કહેતા તને ગાળ લાગી જાય દેવી? પણ હે સાવન બોલી હોય, હડકભાઈ બોલી હોય, તમારી નાચ છે, વસ્તી છે, મારી એકી બેકી નવાવી પડે. માળામાં એક એક એ મઠમાં દેવી નથી, દેવી ઉડન બની, દેવી ઉડન બની માં, દેવી ઉડન બની. એ ખોટું બોલી ગઈ, ખોટું. એ મારી છોકરાને ખબર હોય એટલી વાતું ન લાવતી, તારી ખબર હોય ઈ વાત લાવજે દેવી. એ દેવી ઉડન બની, દેવી ઉડન બની, એ હાડકાય દેવી માં, એ સામુંડા દેવી. એ મઢડો ખાલી કર્યો, મઢડો ખાલી કર્યો, મઢડે ભૂતા ભળ્યા માં, મઢડે ભૂતડા ભળ્યા. એ વહી ગઈ. એ મારી મકવાણાની સવટ તો મધે ભૂતળો ફેરવ હોય ને તો વસ્તીને વહો નો થાય. અને અસલ તો સાવન આવે ને એને તો ભલામણા ચાર ગામના સીમાડાને જોવા આવવું પડે. એને સાવન કહેવાય. એ ચામુંડા દેવી, ચામુંડા દેવી, એ ચામુંડા દેવી માં, એ ચામુંડા દેવી. એ સોટીલા વાળી, સોટીલા વાળી, એ દયાળુ દેવી માં, એ દયાળુ દેવી. એ મકવાણાના વડવા વેશી ખાધી વેશી. આવી આવી આવી. એ
મટડે માં શું વળી મટડે માં શું વળી મટડે તાળા લાગ્યા માં મટડે તાળા લાગ્યા એ વઈ ગઈ એ મટડે માં શું વળી મટડે માં શું વળી મટડે તાળા લાગ્યા માં મટડે તાળા લાગ્યા એ હાલો ન જોવા હાલો ન જોવા હાલો ન જોવા માં એ હાલો ન જોવા હાલ પડે હો હો એ કાકણ ખોટા પડ્યા કાકણ ખોટી પડી કાકણ જૂઠી પડી માં કાકણ જૂઠી પડી એ ખોટી પડી ખોટી એ નકરો કાસા હુતરનો તાતડો બાંધ્યો હોય ન્યા મારી હડકાઈ નો હોય એ મારી ડેરા આવવા દે ડેરા એ મારા હાલ્યા હડકવાની દીવી રે મારા હાલ્યા હડકવાની દીવી એ દેવી તારી વાય ડેરા હોય એના આવવા દેજે માડી અમારે કેવું ન પડા અને તને ખબર હોય તો લાવજે નો ખબર હોય તો સાની માની બેય જાજે હો કોણ છો કોણ કોણ છો અસલ તારા ધર્મની લાય વાત લઈને વાર્તા માનજે કોણ છો બોલતો એના કળનો હુરદન આવ્યો એના કળનો હુરદન આવ્યો એના કળનો હુરદન આવ્યો આના કળનો હુરદન આવ્યો તમે હળવે હળવે હાલો હુરા પુરા બાળા રાજા મારા બાળા રાજા એ આ હુરદન ના સોખા કાગડા અને કૂતરા ખાઈ ગયા હોય તો હુરદન આંગળી ઊંચી ન કરે અને ભલા માણા હકથી સોખા ખાધા હોય અને ભલા માણા હાથ કાઢીને હાકલો ન કરે તો ઈ પૂંજો ડોહો ન હોય કોકના રાવા ખીમડિયા પાસ હાકરિયા ગરી ગયા હોય પૂજા દાદાના નામના ક્યાંક રાવા ખીમડિયા રમવા મળ્યા હોય મોટી આંગળી રમવા મળી હોય લગ સાવરના પતાળામાં ખાતો હોય આંકલો મારે જો વતાવો ન કરે તો સાવરના પતાળામાં ખાતું ન હોય રે હા દાદા બતાવો થાય ને બા એ તમે હળવે હળવે હાલો હુરા પુરા બાળા રાજા મારા બાળા રાજા
એ તમે જંગલ ના સો જોગી સુરાપુરા બાળા રાજા મારા બાળા રાજા એ વધાવા દેવાનું ભૂલી ગયા દાદા. કોણ